નમસ્તે વિદ્યાર્થી બહેનો, ચેપ્ટર 9 કિરણ પ્રકાશ શાસ્ત્ર અને પ્રકાશી ઉપકરણ, એમાં આપણે આજે પ્રિઝમ દ્વારા વક્રીભવન જે લાન્સ થિયરી છે એ જોઈશું. આ થિયરી ઇમ્પોર્ટન્ટ છે. તો એમાં પહેલા આપણે પ્રિઝમની આ એક ફિગર છે દોરી લેવાની છે. હવે પ્રિઝમમાં જ્યારે પ્રકાશ આપાત થાય છે ત્યારે એનું વક્રીભવનની ઘટના જે થાય છે એ આપણે ભણવાનું છે. તો અહીંયા બે વાર પ્રકાશ વક્રીભવન થશે. એક તો જ્યારે પ્રકાશ હવામાંથી કાચ પર આપાત થશે ત્યારે, પછી ફરી વાર કાચમાંથી જ્યારે હવામાં જશે ત્યારે, તો બે વાર વક્રીભવન થશે. એટલે પહેલા તો આપણે પીક્યુ ને જે આપાત કિરણ કહીશું, જે પ્રકાશનું કિરણ છે એ આની પર આપાત થયેલું છે તે. પછી પીક્યુ કિરણ છે વક્રીભૂત થશે, અંદર જશે કાચમાં, એટલે તો ક્યુઆર છે એને વક્રીભૂત કિરણ કહીશું, અને બહાર આવતું કિરણ જે છે આરએસ એને આપણે નિર્ગમિત કિરણ એવું કહીશું. પછી અહીંયા આપણે એબી સપાટી છે અને લંબ દોરેલો છે, એવી સામેની સપાટી એથી ની પણ અહીંયા ડોટેડ લાઈન જે છે એ બે લંબ છે. હવે આપાત કિરણ જે છે એ આ લંબ સાથે જે ખૂણો બનાવે છે એને આપણે આઈ કહીશું, આઈ ને આપણે આપાત કોણ કહીશું. એવી જ રીતે આ બાજુ એસી જે છે બરાબર એ આની સાથે જે લંબ સાથે જે ખૂણો બનાવે છે એને આપણે ઈ કહીશું, એને આપણે નિર્ગમન કોણ કહીશું. પછી આપણે અહીંયા આ જે પીક્યુ કિરણ છે એને આપણે લંબાવવાનું છે આમ, એવું જ આપણે આરએસ કિરણ ને આમ લંબાવવાનું છે. ઓકે, પછી બંને વચ્ચે જે ખૂણો બને છે એને ડેલ્ટા કહીશું, વિચલન કોણ એવું કહીશું. પછી અહીંયા બે વાર વક્રીભવન થતું હોવાથી પહેલા એવી સપાટી આગળ વક્રીભવન થાય છે બરાબર, જ્યારે પ્રકાશ હવામાંથી કાચમાં આવે છે ત્યારે. તો અહીંયા આર વન છે એને એબી એબી સપાટી માટે વક્રીભૂત કોણ લઈશું આર વન ને. પછી બીજી વાર પણ એસી આગળ એસી સપાટી આગળ પણ વક્રીભવન થાય છે જ્યારે પ્રકાશ ફરીથી કાચમાંથી હવામાં પ્રવેશે ત્યારે, તો એના માટે આપણે અહીંયા વક્રીભૂત કોણ લઈશું આર ટુ. ઓકે, પછી નેક્સ્ટ આપણે અહીંયા આ જે ફિગર છે એમાં એ ક્યુ એન આર એક ચતુષ્કોણ છે બરાબર છે. એ ક્યુ એન આર એક ચતુષ્કોણ છે. હવે ચતુષ્કોણના ચારે બાજુનો સરવાળો 360 હોય છે એ આપણને ખબર છે. તો આમાં આપણે બે ખૂણા વિચારવાના છે, ખૂણો એ અને ખૂણો એન. ખૂણો એ ને આપણે ખૂણો ક્યુ એન આર પણ કહી શકીએ, એટલે આપણે લખી શકીએ કે ખૂણો એંગલ એ પ્લસ એંગલ ક્યુ એન આર ઇક્વલ્સ ટુ 180, એને આપણે ઇક્વેશન નંબર 1 કહીશું. પછી આપણે ત્રિકોણ ક્યુ એન આર વિચારવાનું છે. અહીંયા ત્રિકોણ ક્યુ એન આર જે ઊંધો ત્રિકોણ જોઈ શકાય છે તે, તો ત્રિકોણ ક્યુ એન આર માં જો અહીંયા આપણે ત્રિકોણ ક્યુ એન આર માં પણ ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય છે આપણને ખબર છે. તો લખી શકે કે ખૂણો ક્યુ એન આર પ્લસ ખૂણો ક્યુ આર એન પ્લસ ખૂણો આર ક્યુ એન બરાબર 180. પણ ખૂણો આર ક્યુ એન બરાબર આપણે આર વન લઈએ છીએ અને ખૂણો ક્યુ આર એન બરાબર આપણે આર ટુ લઈએ છીએ, એટલે આપણે લખીશું આર વન પ્લસ આર ટુ. પછી અહીંયા કઈ નામ નથી આપ્યું એટલે લખીશું ખૂણો ક્યુ એન આર બરાબર 180. ત્યાર પછી આપણે આ બંનેની વેલ્યુ ઇક્વેશન નંબર 1 અને આ ઇક્વેશન નંબર 2 બંનેની વેલ્યુ સમાન છે એટલે આપણે બંનેને સરખાવી શકીએ. તો લખીશું એંગલ એ પ્લસ એંગલ ક્યુ એન આર ઇક્વલ્સ ટુ આર વન પ્લસ આર ટુ પ્લસ એંગલ ક્યુ એન આર. હવે અહીંયા બંને બાજુ ક્યુ એન આર આવે છે એટલે કેન્સલ થઈ જશે, તો આપણને મળશે આર વન પ્લસ આર ટુ ઇક્વલ્સ ટુ એ. પછી અહીંયા ડેલ્ટા જે છે શું છે, વિચલન કોણ છે. હવે વિચલન કોણ છે એના બરાબર આપણે એ જો છે એ બહિષ્કોણ છે બરાબર, તો એના માટે આપણે આ રીતે લખી શકીએ આઈ માઇનસ આર વન પ્લસ આ બાજુ ઈ માઇનસ આર ટુ. ઓકે, પછી આપણે બ્રેકેટ ખોલવાનો છે તો આપણને મળશે આઈ માઇનસ આર વન પ્લસ ઈ પ્લસ ઈ માઇનસ આર ટુ. પછી આર વન અને આર ટુ માંથી માઇનસ કોમન લઈને અંદર પ્લસ કરવાના છે, ઈ ને અહીંયા મૂકવાનું છે, તો મળશે આઈ પ્લસ ઈ માઇનસ આર વન પ્લસ આર ટુ. ત્યાર પછી આપણે અહીંયા આપણને જે વેલ્યુ મળી હતી આર વન પ્લસ આર ટુ બરાબર એ, તો અહીંયા ઇક્વેશન નંબર 3 નો ઉપયોગ કરવાનો છે, આર વન પ્લસ આર ટુ જગ્યાએ એ મૂકવાનું છે, તો આપણને મળશે ડેલ્ટા બરાબર આઈ પ્લસ ઈ માઇનસ એ. તો આપણે આ ઇક્વેશન સુધી મેળવવાનું છે જે પ્રિઝમ સમીકરણ એવું કહેવાય છે. ઓકે, થેન્ક યુ. તો અહીંયા આપણું ચેપ્ટર છે એ પૂર્ણ થાય છે.